ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં। હું ભાવનાબેન રાઠોડ। આજે આપણે બનાવીશું રીંગણનું એક નવું જ શાક। ફ્રેન્ડ્સ, આ શાક બનાવવામાં મેં આજે એકદમ નવી રીત અપનાવેલી છે। રીંગણ બાફવા કે નથી રીંગણ શેકવા, રીંગણના ઓળાથી પણ એકદમ વધારે સ્વાદિષ્ટ આ શાક તૈયાર કરેલું છે। તો વિડીયો પૂરેપૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે। તો ચાલો બનાવીએ એકદમ નવી રીતે રીંગણનું નવું શાક। તો આ રીંગણનું નવું શાક બનાવવા માટે કડાઈમાં તેલ ઉમેરશું। અત્યારે મેં 1.5 ચમચા જેટલું તેલ ઉમેરેલું છે। તેલનું પ્રમાણ તમે તમારા સ્વાદ મુજબ વધારે કે ઓછું કરી શકો છો। તેલ ગરમ થતાં અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું ઉમેરશું। રાઈ જીરું સારી રીતે ફૂટવા દઈશું। અહીંયા રાઈ જીરું એકદમ સરસ ફૂટી ગયા છે, તો 1 ચમચી આદુનું છીણ ઉમેરી દઈશું અને સાથે 7 થી 8 મીઠા લીમડાના પાન આ રીતે મેં ટુકડા કરી લીધા છે। મીઠા લીમડાના પાન આપણા વાળ અને સ્કિન માટે ખૂબ જ ઉપયોગી છે। જો તમે એમ જ મીઠા લીમડાના પાન શાકમાં ઉમેરશો તો ખાતા ટાઈમે લગભગ બધા જ મીઠા લીમડાના પાન અલગ કરીને કાઢી નાખતા હોય છે, પણ આ રીતે મીઠા લીમડાના પાન ઉમેરશો એટલે તમારે કોઈ પણ સબ્જીમાં એકદમ સારી રીતે મિક્સ થઈ જશે। થોડી હિંગ ઉમેરશું અને 4 મીડિયમ સાઇઝની ડુંગળી આ રીતે બારીક ચોપ કરીને રાખેલી છે એ ઉમેરી દેશું। તો ફ્રેન્ડ્સ, દરેક ઘરમાં રીંગણનું શાક બનતું હોય છે, પણ આજની રેસીપી આપણે એક અલગ રીતે જ બનાવેલી છે। આ શાક તમે એક વખત બનાવી લીધું ને તો બીજા બધા જ શાકનો ટેસ્ટ ભૂલી જશો, એટલું સ્વાદિષ્ટ આ શાક તૈયાર થશે। ડુંગળી ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે તેલમાં સાંતળી લેશું। ડુંગળી ઝડપથી સંતળાઈ જાય એ માટે આપણે અત્યારે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને બધું એક વખત સારી રીતે મિક્સ કરી લેશું। તો અહીંયા થોડી જ વારમાં તમે જોઈ શકો છો કે ડુંગળી થોડી ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે। ડુંગળીની સાથે 3 મીડિયમ સાઇઝના ટમેટાના ટુકડા છે એ પણ ઉમેરી દઈશું। મસાલામાં 1 મોટી ચમચી ભરી અને લાલ મરચું પાવડર લીધું છે, અડધી ચમચી હળદર, 1.5 ચમચી ધાણા જીરું પાવડર। આ શાકમાં ધાણા જીરું પાવડરનો બહુ સરસ સ્વાદ આવે છે, એટલે ધાણા જીરું પાવડરનો થોડો વધારે પ્રમાણ રાખવાનું અને સાથે 2 ચમચી જેટલા સિંગદાણાનો ભૂકો લીધો છે એ પણ ઉમેરી દઈશું। બધું એકદમ સરસ મિક્સ કરી દઈશું। તો અહીંયા બધો જ મસાલો સારી રીતે મિક્સ થઈ ગયો છે। હવે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખશું અને ઢાંકણ ઢાંકી દઈશું। ત્યાં સુધીમાં આપણે રીંગણ જોઈ લઈએ। હવે અહીંયા મેં 2 મોટી સાઇઝના રીંગણ લીધેલા છે। તમે ઓળામાં ઉપયોગમાં લેતા હોય એ જ રીંગણનો ઉપયોગ કરીને પણ આ રેસીપી બનાવી શકો છો અને રેગ્યુલર રીંગણ જે તમે ખાતા હોય એનો ઉપયોગ કરીને પણ આ શાક બનાવી શકો છો। તો પહેલાં તો રીંગણ ઉપરથી આપણે છાલ ઉતારવાની છે। રીંગણનો પાછળનો ભાગ આ રીતે અલગ કરી લેશું અને રીંગણ ઉપરથી છાલ ઉતારી લેશું। અહીંયા બંને રીંગણ ઉપરથી છાલ ઉતારી લીધી છે। આ પ્રોસેસ આપણે ડુંગળી અને ટમેટાં વઘારી લ્યો પછી જ કરવાની છે। જો તમે પહેલાં રીંગણને આ રીતે તૈયારી કરી લેશો તો રીંગણ કાળા પડી જશે। હવે જે છાલ ઉતારેલા રીંગણ છે એને આપણે છીણી લેશું। તો આ રીતે રેગ્યુલર છીણીથી આપણે રીંગણ છીણવાના છે કે આપણે રીંગણ છીણીએ છીએ પણ રીંગણ એકદમ ચીભડા જેવા બિયા વગરના છે। આ રીતના કૂણા રીંગણ લઈ અને આ શાક બનાવવાનું। જો બિયાવાળા રીંગણ હશે તો આ શાકનો સ્વાદ બિલકુલ સારો નહીં આવે, એટલે આ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું। અને તમે જુઓ કે હજી રીંગણ છીણીએ છીએ ત્યાં જ રીંગણ કાળા પડવા માંડ્યા છે, એટલે રીંગણ પણ ડુંગળી ટમેટાની ગ્રેવી સંતળાઈ જાય ત્યાર પછી જ આપણે આ રીંગણ ખમણવાની પ્રોસેસ કરવાની છે। તો બંને રીંગણનું છીણ આ રીતે તૈયાર કરી લઉં છું। અહીં આપણું બંને રીંગણનું છીણ એકદમ સરસ તૈયાર થઈ ગયું છે।
હવે ડુંગળી ટમેટાની ગ્રેવી ચેક કરી લઈએ. તો અહીંયા તમે જુઓ કે ડુંગળી ટમેટાની ગ્રેવી એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગઈ છે અને તેલ પણ અલગ પડવા માંડ્યું છે. તો બિલકુલ સમયનો બગાડ કર્યા વગર આ શાક તમારે ફટાફટ તૈયાર થઈ જશે. આ બાજુ ડુંગળી ટમેટાની ગ્રેવી તૈયાર થઈ જશે અને આ બાજુ તમારા રીંગણ છીણાઈ જશે. હવે ડુંગળી ટમેટાની ગ્રેવી સાથે 1 ચમચી લસણની ચટણી પણ ઉમેરી દઈશું. આ લસણની ચટણીનો વિડીયો ઓલરેડી તમારી સાથે શેર કરેલો છે. ફ્રેન્ડ્સ, આ ચટણી પણ એટલી સરસ બનેલી છે કે શાક વગર પણ તમે 2 ને બદલે 4 રોટલી ખાઈ જશો. અહીંયા ચટણી પણ ગ્રેવી સાથે એકદમ સારી રીતે મિક્સ કરી દીધી છે. હવે ગ્રેવીમાં આપણે અડધા કપ જેટલું પાણી ઉમેરશું અને ગેસની ફ્લેમ થોડી ફાસ્ટ કરશું. અત્યાર સુધી આપણે ગ્રેવી એકદમ ધીમા ગેસે ચડવા દીધેલી. હવે જે રીંગણનું છીણ તૈયાર કરીને રાખેલું છે એ કડાઈમાં ઉમેરી દઈશું. બધું જ એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. અહીંયા બધું સરસ મિક્સ થઈ ગયું છે. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખી દઈશું અને ઢાંકણ ઢાંકી દઈશું. 7 થી 8 મિનિટ પછી અહીંયા શાક ચેક કરી લઈએ તો તમે જોઈ શકો છો કે બધું જ તેલ અલગ પડી ગયું છે. વચ્ચે 2 થી 3 વખત મેં આ રીતે ઉપર નીચે કરેલું. શાકનો કલર અને ટેક્સચર તમે જોઈ શકો છો અને રીંગણનું છીણ પણ એકદમ સરસ બફાઈ ગયું છે. તો એક રીતે તમે આને રીંગણનો ઓળો પણ કહી શકો. પણ આમાં તમારે નથી રીંગણ બાફવાના કે નથી રીંગણ શેકવાના. એકદમ ઝડપથી નવી રીતે આ રીંગણનું શાક તૈયાર થઈ જાય છે. હવે શાકને વધારે ટેસ્ટી બનાવવા માટે અડધા લીંબુનો રસ ઉમેરશું. અને થોડો ગરમ મસાલો પણ ઉમેરી દઈશું. બધું મિક્સ કરી લેશું. તો એકદમ નવી રીતે રીંગણનું શાક તૈયાર થઈ ગયું છે. આ શાક તમે રોટલી ભાખરી કે રોટલા સાથે ખાશો બહુ મજા આવશે. એટલું સરસ આ શાક તૈયાર થાય છે. તો બનાવેલું નવું શાક ગરમા ગરમ ફૂલકા રોટલા સાથે સર્વ કરેલું છે. શેકવાની ઝંઝટ વગર બનતું એકદમ રીંગણના ઓળાથી પણ વધારે સ્વાદિષ્ટ બનતું આ રીંગણનું નવું જ શાક. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે નવી રીતે બનેલા રીંગણના શાકની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.